Hello student, welcome you all in the new lecture of plant maintenance and safety. In today's lecture we will discuss about common trouble and remedy of electric motor and repair complexity. મિત્રો આપણે ચેપ્ટર નંબર 4 પીરિયોડિક અને પ્રિવેન્ટિવ મેન્ટેનન્સની અંદર આજે ઇલેક્ટ્રિક મોટરની અંદર જે ટ્રબલ ઉદ્ભવે છે મીન્સ કે જે ખામીઓ ઉદ્ભવે છે ખામીઓ અને એને દૂર કરવાના ઉપાયો વિશે વાત કરવાની છે અને રિપેર કોમ્પ્લેક્સિબિલિટીનો જે કોન્સેપ્ટ છે એના વિશે આપણે વાત કરવાની છે. તો ચલો સ્ટાર્ટ કરીએ લેક્ચર. કોમન ટ્રબલ એન્ડ રેમેડી ઓફ ઇલેક્ટ્રિક મોટર. તો સૌથી પહેલાં તો કઈ ટ્રબલ ઇલેક્ટ્રિક મોટરની અંદર આવી શકે છે. તો એમાં છે ફર્સ્ટ વન છે કલેક્શન ઓફ ડસ્ટ. બરાબર છે, ઇલેક્ટ્રિક મોટર હોય તો એની અંદર ધૂળના રજકણો ને એ બધું જે હોય તો એ બેરિંગની અંદર અને જે કોમ્યુટેટરનું વાઇન્ડિંગ જે છે એના ખાંચાઓમાં ભરાઈ જાય છે અને જે આપણે રેગ્યુલર જો સાફ ના કરીએ તો એના લીધે ઘર્ષણ થાય છે, ફ્રિક્શન થાય છે અને ફ્રિક્શનના લીધે બેરિંગમાં શું થાય છે, ઘસારો થાય છે. બરાબર છે, આના કારણે જે વાઇન્ડિંગ જે છે બરાબર એનું પણ ઇરોઝન થાય છે. બરાબર છે, અને શોર્ટ સર્કિટ થવાના ચાન્સીસ વધી જાય છે. એટલે આપણે વાઇન્ડિંગ ઉપર શું કરવું પડે, જે ડસ્ટનું ઇન્સ્યુલેશન જે છે બરાબર છે, જમા થયેલી જે ધૂળ છે એ ઇન્સ્યુલેટર તરીકે કામ કરે છે. એટલે આપણે એ જે છે એ રેગ્યુલર ઇન્ટરવલ ઉપર રિમૂવ કરતા રહેવું પડે. હવે આપણે એને રિમૂવ બે રીતે કરી શકીએ છીએ. એક તો આપણે જે કોમ્પ્રેસ એર છે એ એની ઉપર જે છે સ્પ્રે કરીને આપણે રિમૂવ કરી શકીએ છીએ વિથ ધ હેલ્પ ઓફ એર કોમ્પ્રેસર. અને બીજું આપણે એને સાફ કરવું હોય, ડસ્ટને સાફ કરવી હોય તો આપણે વેક્યુમ ક્લીનરનો યુઝ કરીને પણ જે ડસ્ટ છે એને સાફ કરી શકીએ છીએ. સેકન્ડ આપણે જોઈએ લીકેજ ઓફ ઓઇલ. તો ઓઇલ જે છે એ ઓઇલ શાના માટે આપણે યુઝ કરીએ છીએ સૌથી પહેલાં તો બેરિંગમાં જે છે એ ઘસારો થાય છે તો એના લીધે ઓઇલ જે છે એ ઉપયોગી છે. બરાબર છે, પણ ઓઇલનું જો લીકેજ થાય તો એ નુકસાનકારક છે. ઓકે, વાઇન્ડિંગની અંદર ઇન્સ્યુલેટર તરીકે ઓઇલ જે છે એ એની ઉપર જો ધૂળ જમા થઈ જાય બરાબર છે, ડસ્ટ જમા થઈ જાય તો એના કારણે પ્રોબ્લેમ ક્રિએટ થાય છે. ઓકે, તો ઓઇલ અને જે ડસ્ટ છે એને સોલ્વન્ટથી આપણે શું કરીએ છીએ, સાફ કરીએ છીએ. અને સોલ્વન્ટ જે છે એ કાર્બન ક્લોરાઇડ છે એનો આપણે યુઝ કરવામાં આવે છે. એના સિવાય આપણે જે સફાઈ કામ કરવા માટે બ્રશ અને સ્ક્રેપર જે છે એનો ઉપયોગ કરીએ છીએ અને એ રીતે આપણે એનો યુઝ કરવો જોઈએ જેથી ઇન્સ્યુલેટર જે છે એને નુકસાન થાય નહીં. થર્ડ વન છે ઇફેક્ટ ઓફ હ્યુમિડ એટમોસ્ફિયર. તો ભેજવાળું વાતાવરણની અંદર જો મોટર કામ કરતી હશે તો એ પણ એક પ્રોબ્લેમ ક્રિએટ કરે છે. કઈ રીતે પ્રોબ્લેમ ક્રિએટ કરે છે એ આપણે જોઈ લઈએ. તો મોટરની આજુબાજુનું જે વાતાવરણ છે એ જો સૂકું હોય મીન્સ કે ડ્રાય હોય તો એ જે છે એ ઇલેક્ટ્રિક મોટર માટે લાભદાયક છે. કેમ લાભદાયક છે? કેમ કે મોટરમાં ભેજ જો દાખલ થાય તો એને રેગ્યુલર ઇન્ટરવલ ઉપર આપણે સાફ કરવો જોઈએ. અને જો એ આપણે સાફ ના કરીએ તો વાઇન્ડિંગનું જે ઇન્સ્યુલેશન છે એને નુકસાન કરે છે. ઓકે, હવે આપણે કઈ વસ્તુ ડ્રાય રાખવા માટે, મોટરને ડ્રાય રાખવા માટે કઈ વસ્તુ આપણે યુટિલાઇઝ કરી શકીએ છીએ. તો એક તો ઓવનની મદદથી આપણે ડ્રાય કરી શકીએ છીએ. બરાબર છે, વાઇન્ડિંગમાંથી કરંટ પસાર કરીએ એટલે ઇન્સ્યુલેશનનો ભેજ છે એ દૂર થઈ જાય છે. અને આર્મેચર જે છે એને ફરતું અટકાવવા માટે સૌથી પહેલાં તો આપણે એને લોક કરવું પડે છે અને પછી રિઓસ્ટેટનો ઉપયોગ કરીને લો વોલ્ટેજ સપ્લાય કરીને પણ આપણે જે મોઇસ્ચર છે એ રિમૂવ કરી શકીએ છીએ. એ જ રીતે કોઈ ગરમ એલિમેન્ટ જેવા કે રેજિસ્ટર છે, પછી સ્ટીમ પાઇપ ઉપરથી પંખાની ગરમ હવા પસાર કરી વાઇન્ડિંગ ઉપર આપણે ફેરવીશું તો પણ જે મોઇસ્ચર જે છે બરાબર છે એ રિમૂવ થઈ જશે. મોટરને નોન ઇન્ફ્લેમેબલ મટીરિયલની કવર કરવામાં આવે છે અને ડક્ટ મારફતે એમાં ગરમી જે છે એ આપણે પસાર કરીશું. હવે ડક્ટ સિસ્ટમ જે છે એ તમને ઓલરેડી ખબર હશે. મોટરને આપણે કવર કરી અને ઉપરના નીચે આપણે શું કરીએ છીએ, બલ્બ રાખીને એને ગરમી આપીએ છીએ. જનરલી કોઈ મોબાઈલ તમારે બગડ્યો હોય તો એના માટે સૌથી પહેલાં પાણીની અંદર કોઈ મોબાઈલ પડ્યો હોય તો આપણે વસ્તુ એ જ કરીએ છીએ કે બલ્બની મદદથી એને ગરમી આપીએ છીએ જેથી અંદરની જે હીટ છે અંદરનો જે મોઇસ્ચર છે એ રિમૂવ થઈ જશે. ઓકે, એના પછી નેક્સ્ટ છે ઇફેક્ટ ઓફ ફ્રિક્શન. ફ્રિક્શનની શું અસર થાય છે? તો સામાન્ય રીતે બેરિંગની અંદર શું હોય છે, મેટલ ટુ મેટલ કોન્ટેક્ટ હોય છે અને લુબ્રિકેન્ટના હિસાબે એટલું બધું ફ્રિક્શન થતું છે નહીં, પણ પ્રેક્ટિકલી આપણે 100% ફ્રિક્શન જે છે એને આપણે નાબૂદ કરી શકતા નથી. ઓકે, પ્રેક્ટિકલી બેરિંગમાં ઘણી વખતે શું થાય, અપૂરતું ઓઇલ હોય છે, ઇમ્પ્રોપર લુબ્રિકેશનના કારણે આપણે ઓલરેડી ભણી ગયા છીએ. ગ્રેડ જે ઓઇલનો હોય છે એ અલગ હોય છે અને એના લીધે બેરિંગનું જે ઓઇલનું પડ છે એ શું થાય છે, ઘણી વખતે બ્રેક થઈ જાય છે અને એના કારણે મેટલ ટુ મેટલ કોન્ટેક્ટ થાય છે અને એના કારણે ફ્રિક્શન જે છે એ થઈ શકે છે. ઓકે, તો આપણે ફ્રિક્શનની અસર જે છે ઘટાડવી હોય તો એના માટે શું કરવું જોઈએ, તો મોટર બનાવનાર કંપનીનું લુબ્રિકેશન માટેની જે સૂચનાઓ છે એનું ચુસ્તપણે આપણે શું કરવું જોઈએ, પાલન કરાવવું જોઈએ. લુબ્રિકેશનનો ગ્રેડ છે, એનો પ્રકાર જે છે, એના લુબ્રિકેશન કરવાની જે ફ્રીક્વન્સી છે, કેટલા ઇન્ટરવલની અંદર લુબ્રિકેશન કરવાનું છે એ પણ આપણે ધ્યાનમાં લેવું જોઈએ. ઓઇલનો જે ગ્રેડ અને બેસ્ટ ક્વોલિટીનું ઓઇલ જે છે આપણે યુઝ કરીશું જેથી એ જે છે એની જે લેયર છે એ બ્રેક ના થાય
અને મેટલ ટુ મેટલ કોન્ટેક્ટ અટકાવી શકીએ. નેક્સ્ટ વન છે એ છે મિસઅલાઇનમેન્ટ. તો મિસઅલાઇનમેન્ટના કારણે જે શાફ્ટ છે એ ઘણી વખતે બ્રેક થઈ જાય છે અથવા તો બેન્ડ થઈ જાય છે. બેરિંગ જે છે એ ઘણી વખતે ગરમ થઈ, બરોબર છે, હીટ પકડી અને એ પણ ઘણી વખતે શું થાય છે, બળી જાય છે, બરોબર છે. ઓવરલોડના કારણે આપણે જે એફિશિયન્સી જે છે એ ઘટી જાય છે, બરોબર છે. મિસઅલાઇનમેન્ટ થશે તો એના તો ઓવરલોડ થશે અને એના કારણે એફિશિયન્સી જે છે ઓછી થાય છે, બરોબર છે. તો આ બધા જે છે મિસઅલાઇનમેન્ટ થવાના કારણો કયા કયા છે એ આપણે જોઈએ. તો ઇક્વિપમેન્ટની અયોગ્ય રીતે ગોઠવણી કરેલી હોય આપણે તો પ્રોબ્લેમ થઈ શકે છે. ફાઉન્ડેશન છે એ પ્રોપર આપણે સેટલ ના કર્યું હોય, બરોબર છે. ફ્લોર ઉપરનો જે ભારે વજન છે, બરોબર છે, લોડ વધારે હોય, બેરિંગનો જે છે એ ઘસારો વધારે હોય, તો એવા કારણે મિસઅલાઇનમેન્ટ જે છે એ થાય છે અને આપણે મેન્ટેનન્સ કરી અને મિસઅલાઇનમેન્ટ જે છે રેગ્યુલર ઇન્ટરવલ પર દૂર કરવું જોઈએ. ઓકે. નેક્સ્ટ કોન્સેપ્ટ છે એ છે વાઇબ્રેશન. તો વાઇબ્રેશન થવાનું મેઇન કારણ શું છે? તો કોઈ બી સિસ્ટમની અંદર વાઇબ્રેશન ક્યારે થાય છે ફ્રેન્ડ્સ? જ્યારે તેની અંદર અનબેલેન્સ ફોર્સિસ હોય છે, બરોબર છે. એના સિવાય બીજા કયા કયા કારણ જવાબદાર છે? તો એક તો આપણે સર્વિસ જે છે પ્રોપર ના કરેલી હોય, બરોબર છે. ઓપરેશન દરમિયાન મોટર અને માઉન્ટિંગ બોલ્ટ જે છે એ લૂઝ હોય અને શાફ્ટનું જે છે એ ઓસિલેશન વધુ પડતું હોય, તો એવા કારણે બેરિંગનું છે ફ્રિક્શન થાય છે અને એના કારણે વાઇબ્રેશન થઈ શકે છે. વાઇબ્રેશન જે છે એને દૂર કરવા માટે આપણે કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં લેવાના છે? તો બધા જે માઉન્ટિંગના બોલ્ટ છે એને સૌથી પહેલાં તો ટાઈટ કરી દેવાના. મોટરને લૂઝ પાર્ટ માટે ચેક કરો, જ્યાં લૂઝ પાર્ટ છે ત્યાં ચેક કરો. ફાઉન્ડેશનને સોલિડિટી માટે વાઇબ્રેશન થતી મોટરના ફાઉન્ડેશન સાથે સરખાવો અને જરૂરી જે સુધારા કરવાના છે. બેરિંગનું પણ જે લૂઝ છે બેરિંગ, તો એ પણ એને ચેક કરો રેગ્યુલર ઇન્ટરવલ પર. વાઇબ્રેટિંગ મોટરને ડ્રીવન મશીનથી દૂર કરો અને પછી દૂર કર્યા પછી વાઇબ્રેશન માટે એને ચેક કરો અને રિપેર થયા પછી થોડા સમય સુધી એની વાઇબ્રેશનની ખામી જણાય, મીન્સ કે પ્રોબ્લેમ હોય, તો એનું બેલેન્સિંગ કરી અને આપણે અનબેલેન્સ ફોર્સ છે એને રિમૂવ કરવા જોઈએ, જેથી વાઇબ્રેશન જે છે થાય નહીં. એના પછી નેક્સ્ટ વન છે ઓવરલોડ. ઓવરલોડ ક્યારે થાય છે? તો મોટર ડ્રીવન જે છે મશીન એ ઘણી વખતે ઓવરલોડ થઈ જાય છે. ઓવરલોડ થવાથી શું થશે? તો મોટર જે છે ગરમ થઈ જાય છે અથવા તો બળી જાય છે, બરોબર છે. ઘણી વખતે સ્ટુડન્ટને પ્રોજેક્ટની અંદર પણ એમને લોડ કેલ્ક્યુલેશન પ્રોપર ના કરી હોય અને મોટરનો યુટિલાઇઝ કર્યો હોય, તો એવા કેસમાં જ્યારે ટૂલ જે છે એ ઘસવાનો ટ્રાય કરે, ગ્રાઇન્ડિંગ મશીનની અંદર મોટર યુઝ કરી હોય, તો એવા કેસમાં પણ મોટર ઓવરલોડ થઈ જાય છે. ઓવરલોડ થવાથી શું થશે? તો એને કરંટની જરૂરિયાત જે છે વધારે પડશે અને કરંટ જેટલો વધારે જરૂર પડશે, લોડ કરતાં વધારે કરંટ જરૂર પડશે, એટલે I2RT અનુસાર આપણે જે હીટ જે છે એ પણ વધારે ઉદ્ભવશે અને હીટના કારણે મોટર જે છે બળી જવાના ચાન્સીસ રહે છે, બરોબર છે. એટલે આપણે કોઈ બી ઇક્વિપમેન્ટનું સિલેક્શન કરતા હોય તો એ ઓવરલોડ ના થાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. એ જ રીતે અંડરલોડ. ઓવરલોડ તો છે જ, પણ અંડરલોડ એ શું કહેવા માગે છે? તો એસી સર્કિટમાં કરંટ જે છે એ મોસ્ટલી બે ભાગમાં વહેંચાયેલો હોય છે. એક છે રિયલ, જેને આપણે કહીએ છીએ ઉપયોગી કરંટ, બરોબર છે, એવો પાવર કે જે મિકેનિકલ એનર્જીનું ઉત્પાદન કરે છે, ઓકે. અને બીજું છે વોટલેસ કરંટ, જે ઇન્ડક્શન ઇલેક્ટ્રિક મોટરમાં મેગ્નેટિક ફિલ્ડમાં રૂપાંતર થાય છે, ઓકે. તો આપણે જ્યારે મોટર પાર્ટ લોડ કન્ડિશન ઉપર કામ કરતી હોય તો એવા કેસમાં જે રિયલ પાવર કે જે ખરેખર ઉપયોગી છે એ ઘટે છે અને વોટલેસ કરંટ જે છે એ વધે છે, ઓકે. અને એના કારણે પાવર ફેક્ટર જે છે ઘટી જાય છે. પાવર ફેક્ટર શું છે એ તમે AEEની અંદર સારી રીતે ભણી ગયા છો, બરોબર છે. અને આ પાવર ફેક્ટર એ રિયલ પાવર અને ટોટલ પાવરનો ગુણોત્તર છે, ઓકે. તો આ જે છે એના કારણે અંડરલોડ જે છે એ થઈ શકે છે. હવે આપણે કોઈ બી ઇન્ડક્શન મોટર જે છે એ નીચા પાવર ફેક્ટર ઉપર કામ કરતી હોય તો એનાથી ચાર ગેરફાયદા થાય છે. એક તો લાઇનની અંદર જે લોસીસ છે, વોલ્ટેજ ડ્રોપ વધારે થશે, બરોબર છે. મોટર જે છે એનું ટોર્ક જે છે એ ઘટશે. યુટિલિટી લાઇન પરનો જે લોડ છે એમાં વધારો થશે, ઓકે. વાપરનારને ઊંચી એનર્જીનો કોસ્ટ જે છે એ ચૂકવવો પડશે, કેમ કે આપણે પ્રોપર યુટિલાઇઝેશન કરતા નથી, ઓકે. તો આ બધા જે છે પ્રોબ્લેમ એ ઇલેક્ટ્રિક મોટરની અંદર ઉદ્ભવે છે અને એને રિમૂવ કરવા માટે આપણે પ્રોપર રીતે કામ કરવું જોઈએ. નેક્સ્ટ છે રિપેર કોમ્પ્લેક્સિબિલિટી. તો રિપેર કોમ્પ્લેક્સિબિલિટીનો કોન્સેપ્ટ છે એ શું કહેવા માંગે છે? ધ ડિઝાઇન ઓફ પ્રોડક્શન મશીન આર ઓફ સિમ્પલ ઓર કોમ્પ્લેક્સ ટાઈપ. કોઈ બી પ્રોડક્શન મશીન છે એ બે રીતના હોઈ શકે છે. એક તો સિમ્પલ હોઈ શકે છે અને કોમ્પ્લેક્સ ટાઈપના હોઈ શકે છે. ધ મશીન ઇન વિચ મોર મિકેનિકલ ગિયરિંગ, હાઇડ્રોલિક, ન્યુમેટિક યુનિટ, મોર ગાઇડ સરફેસ એન્ડ ડિફરન્ટ ટાઈપ ઓફ ટ્રાન્સમિશન આર યુઝ દેન ઇટ ઇઝ ડિઝાઇન ઇઝ કોમ્પ્લેક્સ. બરાબર. મશીનની અંદર જો ગિયર વધારે હશે, હાઇડ્રોલિક અને ન્યુમેટિક સિસ્ટમનો આપણે યુઝ કર્યો હશે, ગાઇડ સરફેસ છે એ વધારે હશે, ઓકે. ટ્રાન્સમિશન જે છે, ટાઈપ્સ ઓફ ટ્રાન્સમિશન એ વધારે હશે, તો એવું મશીન જે છે એને આપણે કોમ્પ્લેક્સ મશીન કહી શકીએ છીએ. ધ મેન્ટેનન્સ ઓફ સચ એ મશીન ઇઝ ઓલ્સો કોમ્પ્લેક્સ. એટલે આવું મશીન જ્યારે બગડે છે ત્યારે આપણે એને મેન્ટેનન્સ કરવું છે તો એ પણ વધારે કેવું છે? કોમ્પ્લેક્સ છે.
ધ મશીન હેવિંગ નોર્મલ ડિઝાઇન એન્ડ એફિશિયન્ટ પાર્ટ આર સિમ્પલ ઇન ટર્મ ઓફ મેન્ટેનન્સ. મશીનની અંદર જો એની ડિઝાઇન નોર્મલ હોય અને એફિશિયન્ટ પાર્ટ હોય તો એવા કેસમાં એનું મેન્ટેનન્સ જે છે સરળ થઈ જશે. પણ મશીનની અંદર જો વધારે પડતા ગિયર હશે, હાઇડ્રોલિક સિસ્ટમ હશે, ગાઈડ સરફેસ વધારે હશે, બરાબર છે, તો એ કોમ્પ્લેક્સ મશીનની કેટેગરીમાં આવે છે અને એને રિપેરિંગ કરવું થોડું વધારે જટિલ છે. બાય કમ્પેરિંગ ઓલ ધ મશીન સ્ટાર્ટિંગ ફ્રોમ સિમ્પલેસ્ટ ડિઝાઇન, આપણે શું કરવાનું છે રિપેર કોમ્પ્લેક્સિબિલિટીની અંદર દરેક જે મશીન છે એને આપણે એની ડિઝાઇન છે એના આધારે આપણે એની કોમ્પ્લેક્સિટી જે છે એ નક્કી કરવાની છે, બરાબર છે. તો આપણે એક સિમ્પલ ડિઝાઇનથી સ્ટાર્ટ કરીશું અને હાર્ડમાં હાર્ડ જે ડિઝાઇન ધરાવતા મશીન છે એની રિપેર કોમ્પ્લેક્સિબિલિટી નક્કી કરીશું. જેની રિપેર કોમ્પ્લેક્સિબિલિટી વધારે એ મશીનને રિપેર કરવામાં વધારે ટાઈમ લાગશે, એને રિપેર કરવામાં વધારે કોસ્ટ જે છે એ થશે, બરાબર છે. તો આપણે જોઈએ હવે મશીન ટુ કોમ્પ્લેક્સ વન ઈચ મશીન કેન બી અસાઇન અ રિલેટિવ ઇન્ડેક્સ. જે મશીનની કોમ્પ્લેક્સિબિલિટીના આધારે એને એક ઇન્ડેક્સ, એક નંબર આપવામાં આવે છે. ધીસ રિલેટિવ ઇન્ડેક્સ ઇઝ કોલ્ડ ધ રિપેર કોમ્પ્લેક્સિબિલિટી ઓફ ધ મશીન. અને આ જે રિલેટિવ ઇન્ડેક્સ છે એને આપણે કહીશું રિપેર કોમ્પ્લેક્સિબિલિટી ઓફ મશીન. ઓકે. The maintenance and repairing of the machine having the repair complexity index is lower can be done easily and speedily. Okay. હવે જે મશીનનો રિપેર કોમ્પ્લેક્સિબિલિટી ઇન્ડેક્સ નીચો હોય છે એને આપણે સરળતાથી મેન્ટેનન્સ જે છે એ કરી શકીએ છીએ, રિપેરિંગ જે છે એ સરળતાથી કરી શકીએ છીએ. ઓકે. અને સ્પીડલી એ મશીન જે છે એ એમાં કોઈ પ્રોબ્લેમ હોય તો આપણે રિકવર કરી શકીશું. On the other hand, the maintenance and repairing of the machine having higher repairing complexity index is difficult and consuming more time. હવે જે મશીનની અંદર ગિયર મિકેનિઝમ વધારે છે, જે મશીનની અંદર જે આપણે વાત કરીએ કે ન્યુમેટિક અને હાઇડ્રોલિક સિસ્ટમ વધારે છે, તો એવું મશીન જ્યારે બગડે છે, બરાબર છે, એનું રિપેર કોમ્પ્લેક્સિબિલિટી ઇન્ડેક્સ કેવું હશે, ઓલરેડી હાઈ હશે. તો એવું હાઈ રિપેર કોમ્પ્લેક્સિબિલિટી ઇન્ડેક્સવાળું મશીન જ્યારે બગડે છે ત્યારે એનું મેન્ટેનન્સ કરવું થોડું ડિફિકલ્ટ છે અને એ જે છે વધારે ટાઈમ જે છે કન્ઝ્યુમ કરશે. Therefore, the machine are designed keeping in mind to bring its easy and speedy maintenance characteristics. એટલે મશીન આપણે જે બી ડિઝાઇન કરીએ છીએ, બરાબર છે, એ રીતે કરીશું કે જેથી એનું મેન્ટેનન્સ જે છે સ્પીડમાં થાય, બરાબર છે, અને એનું ડિઝાઇન જે છે એ બને એટલી સિમ્પલ રાખવાનો આપણે ટ્રાય કરીએ છીએ. ઓકે. હવે અહીંયા તમને અલગ અલગ જે મશીન છે એની રિપેર કોમ્પ્લેક્સિબિલિટી ઇન્ડેક્સ જે છે એ આપેલી છે, તો આપણે જોઈએ અહીંયા આગળ. જો તમે સૌથી પહેલાં અહીંયા જોઈ શકો છો કે તમને અહીંયા સેન્ટર લેથ આપેલું છે, એની રિપેર કોમ્પ્લેક્સિબિલિટી 5 છે. એના કરતાં મલ્ટી ટૂલ લેથ મશીન છે, એની અંદર રોટેટિંગ પાર્ટ અને એ વધારે હશે, ગિયર મિકેનિઝમ વધારે હશે, એટલે એને રિપેર કરવું વધારે ડિફિકલ્ટ થશે, એટલે કોમ્પ્લેક્સિટી ઇન્ડેક્સની અંદર એ 16 ઉપર છે. ઓકે. એ જ રીતે તમે શેપિંગ મશીન જુઓ તો શેપિંગ મશીનની અંદર મિકેનિઝમ ઓછા હોય છે, તો એની રિપેર કોમ્પ્લેક્સિબિલિટી ઇન્ડેક્સ એ પણ ઓછી છે. વર્ટિકલ ડ્રિલિંગ મશીનની અંદર મોટરની જોડે ડાયરેક્ટ કનેક્શન હોય છે, તો એમાં રોટેટિંગ પાર્ટ ઓછા હોય છે, નંબર ઓફ મિકેનિઝમ ઓછા હોય છે, તો એને રિપેર કરવું સરળ છે. એટલે રિપેર કોમ્પ્લેક્સિબિલિટી ઇન્ડેક્સની અંદર એ સૌથી ઓછું 2 છે, બરાબર છે. એ જ રીતે તમે બોરિંગ મશીન જુઓ, જીગ બોરિંગ મશીન, તો એની અંદર રોટેટિંગ પાર્ટ મિકેનિઝમ વધારે હોય છે, તો એને રિપેર કરવું થોડું વધારે કોમ્પ્લેક્સ છે, તો એની કોમ્પ્લેક્સિબિલિટી ઇન્ડેક્સની અંદર 19 છે. ઓકે. તો આ રીતે તમે દરેક મશીન જે છે એનો રિપેર કોમ્પ્લેક્સિબિલિટી ઇન્ડેક્સ જે છે એ જોઈ શકો છો અને એના આધારે એનું મેન્ટેનન્સ અને એનું રિપેરિંગ કરવામાં કેટલું કોમ્પ્લિકેટેડ છે આપણે જોઈ શકીએ છીએ. હવે આપણે યુઝ ઓફ રિપેર કોમ્પ્લેક્સિબિલિટી, આનો આપણે યુઝ કઈ જગ્યાએ કરી શકીએ છીએ. રિપેર કોમ્પ્લેક્સિબિલિટીનો જે કોન્સેપ્ટ છે એક્ઝામની પોઈન્ટ ઓફ વ્યૂ આપણે જોવા જઈએ તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તો આનો આપણે યુઝ કઈ જગ્યાએ કરી શકીએ છીએ, તો ડિસાઇડ ધ રિપેર ટાઈમ એન્ડ રિપેર સાયકલ. આપણે રિપેરિંગ સમય અને રિપેરિંગ સાયકલ જો નક્કી કર્યું હોય તો એમાં રિપેર કોમ્પ્લેક્સિબિલિટીનો કોન્સેપ્ટ છે એ યુઝફુલ છે. એના પછી ટુ ડિસાઇડ ધ સાઇઝ, સ્ટાફ એન્ડ નંબર ઓફ વર્કર એન્ડ ફિટર્સ ઓફ ધ મેન્ટેનન્સ ડિપાર્ટમેન્ટ. મેન્ટેનન્સ ડિપાર્ટમેન્ટમાં વધારે જો ઇન્ડસ્ટ્રીની અંદર વધારે રિપેર કોમ્પ્લેક્સિબિલિટી ધરાવતા મશીન હોય તો એવા કેસમાં એનું મેન્ટેનન્સ ડિફિકલ્ટ બનશે. એટલે તમે જે સ્ટાફ જે છે મેન્ટેનન્સનો સ્ટાફ તમારે વધારે જોઈશે, નંબર ઓફ વર્કર જે છે એ વધારે જોઈશે, બરાબર છે, અને એ પ્રમાણે તમારે ફિટર જે છે એ પણ મેન્ટેનન્સ ડિપાર્ટમેન્ટમાં વધારે રાખવા પડશે. ટુ એસ્ટિમેટ ધ રિક્વાયરમેન્ટ ઓફ મટીરિયલ એન્ડ રિપ્લેસમેન્ટ પાર્ટ ફોર ધ મેન્ટેનન્સ. હવે આપણે મેન્ટેનન્સ માટે મટીરિયલ અને પાર્ટની જરૂરિયાત જે છે એનો અંદાજ તમે રિપેર કોમ્પ્લેક્સિબિલિટી ઇન્ડેક્સ દ્વારા મારી શકો છો. ટુ એસ્ટિમેટ ધ એન્યુઅલ કોસ્ટ ઓફ મેન્ટેનન્સ. આપણે વર્ષ દરમિયાન જો વધારે રિપેર કોમ્પ્લેક્સિબિલિટી ધરાવતા મશીન લાવ્યા હશું તો એનો કોમ્પ્લેક્સિબિલિટી ઇન્ડેક્સ વધારે હશે, એટલે એનું રિપેરિંગ જે છે એ વર્ષ દરમિયાન કેટલો મેન્ટેનન્સનો ખર્ચો આવશે એટલો આપણે અંદાજિત ખર્ચ નક્કી કરવા માટે પણ રિપેર કોમ્પ્લેક્સિબિલિટી ઇન્ડેક્સ છે એ યુઝફુલ છે.
ટુ ડિસાઇડ ધ બ્રેકડાઉન પર્સન્ટેજ, બ્રેકડાઉન કેટલા પર્સન્ટેજ થશે એ પણ આપણે ટકાવારી નક્કી કરવી હોય તો એના માટે પણ રિપેર કોમ્પ્લેક્સિટી ઇન્ડેક્સ છે એ જરૂરી છે. ટુ અસર્ટેન ધ એફિશિયન્સી ઓફ મેન્ટેનન્સ ડિપાર્ટમેન્ટ, મેન્ટેનન્સ વિભાગની કાર્યક્ષમતા જે છે એ નક્કી કરવા માટે પણ રિપેર કોમ્પ્લેક્સિટી જે છે એ જરૂરી છે. તો આ રીતે રિપેર કોમ્પ્લેક્સિટી જે છે એ મેન્ટેનન્સ માટે એક અગત્યનો ભાગ ભજવે છે. એના આધારે આપણે રિપેરિંગ જે ટાઈમ છે કેટલો થશે એ અને રિપેરની જે સાયકલ છે, સ્મોલ રિપેર કરવું છે, મીડિયમ રિપેર છે કે આખું ઓવરઓલ કરવું પડશે, આ દરેક વસ્તુ જે છે એ રિપેર કોમ્પ્લેક્સિટીના આધારે આપણે નક્કી કરી શકીએ છીએ. ખૂબ જ આઈએમપી કોન્સેપ્ટ છે, જીટીયુની અંદર વારંવાર પૂછાય છે. ટુ ડિસાઇડ ધ ફેસિલિટી રિક્વાયર ઇન ધ મેન્ટેનન્સ ડિપાર્ટમેન્ટ, મેન્ટેનન્સ ડિપાર્ટમેન્ટને અંદર કઈ કઈ ફેસિલિટી આપણે એમને આપવી જોઈએ, બરોબર છે, કયા કયા ઇક્વિપમેન્ટ આપણે આપવા જોઈએ. જો વધારે મશીન કોમ્પ્લેક્સ હશે તો એના આધારે આપણે જે એમને ટૂલ પ્રોવાઈડ કરીએ છીએ એ પણ વધારે સારા પ્રોવાઈડ કરવા પડશે. વધારે જે મલ્ટીફંક્શન ટૂલ છે એ પ્રોવાઈડ કરવા પડશે. નોર્મલ ટૂલથી કામ ચાલશે નહીં, સ્પેશિયલ પર્પઝ ટૂલ છે એનો આપણે યુઝ કરવો પડશે. ટુ ડિસાઇડ ધ એસ્ટિમેટ ફોર મેન્ટેનન્સ ઓફ ઈચ એન્ડ એવરી મશીન, આપણે દરેક મશીનનો જે એસ્ટિમેટ છે, બરોબર છે, મેન્ટેનન્સનો એ આપણે નક્કી કરી શકીએ છીએ. ટુ ફિક્સ અપ ધ મેથડ ઓફ મેન્ટેનન્સ ફોર પ્રોડક્શન મશીન, પ્રોડક્શન મશીનની આપણે જે મેથડ છે, બરોબર છે, મેન્ટેનન્સ કરવાની જે મેથડ છે એને આપણે ફિક્સ કરી શકીએ છીએ. તો વધુ હવે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જોઈશું. થેન્ક યુ ફ્રેન્ડ્સ.